Krishna, Krishna Krishna, Hare Rama, Jai Radha Madhava Radha Madhava Radha Jai Radha Madhava Radha Jai Prabhupada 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 Jai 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 Hari Bol Hari Bol Hari Bol. તો આજે આપણે શરૂઆત કરીએ ચોથો અધ્યાય ગુરુને યાદ કરીને પછી આપણે જે શ્લોકાનું જે બધા પ્રિપેર કર્યા હશે શ્લોકા એ એન્ડ ઓફ ધ ક્લાસ આપણે લઈશું, પછી માળા થઈશું. સો ક્લાસના એન્ડમાં આપણે શ્લોકાનું લર્નિંગ લઈશું. રોજના 2 જીવેશ્વર પ્રભુજીએ 108 શ્લોક જે ઇમ્પોર્ટન્ટ શ્લોકા છે 18 અધ્યાયના એ ગ્રુપમાં મૂક્યા છે. એમાંથી પણ આપણે છે ને જે ઇમ્પોર્ટન્ટ એ અધ્યાયમાંથી પણ જે ઇમ્પોર્ટન્ટ છે ને એ આપણે લઈશું. પછી જે રીતે તમે લેવલ 3 લેવલ 4 કરશો તો એ બધા શ્લોક જે તમે લર્ન કરશો એ તમને આગળ જ્યારે તમે આગળ આપણે જે રીતના લેવલ 1 લેવલ 2 થી લેવલ 3 માં જઈએ તો એ તમને સપોર્ટ સિસ્ટમ લર્નિંગમાં પણ તમારા કોઈ અસાઇનમેન્ટમાં પણ તમને ખૂબ હેલ્પફુલ રહેશે. અને જ્યારે આપણે કોઈને કશું પ્રીચિંગમાં પણ બહુ હેલ્પફુલ રહે. જ્યારે પણ આપણે કોઈને એ સંદર્ભમાં કોઈ આપણને ક્વેશ્ચન પૂછે, ઇન જનરલ પણ કોઈ આપણને પૂછે તો આપણે એનો આન્સર આપી શકીએ. તો શરૂઆત કરીએ આજે ચોથા અધ્યાયની. ઓલરેડી 8:12 થઈ ગઈ છે તો ઓન ટાઈમ આપણે ચાલુ કરીએ અને પછી છેલ્લે શ્લોકા લઈશું. તો હું બધાને રિક્વેસ્ટ કરીશ કે ઠીક છે તમે પ્રિપેર ના કર્યું હોય તો પણ ચાલશે. આપણે એટલા હમણાં 18 જણ છે, 18 માંથી એક જણ એક વારમાં શ્લોકા બોલશો તો 18 વાર બોલાશે અને 18 વાર બોલાવાથી આપણને યાદ પણ રહી જશે. આપણે પેલા નાના હતા ત્યારે લર્નિંગ કેવી રીતના કરતા એ રીતના બોલીને સાંભળીને શ્રવણ, એવી રીતના આપણને યાદ પણ રહેશે અને સરળ પણ થઈ જાય બધા માટે. કારણ કે એ ઓન ધ સ્પોટ બધા સાથે લર્નિંગ પણ થઈ જાય, ન આવડતું હોય તો પણ આવડી જાય. શરૂ કરીએ. શેર ધ સ્ક્રીન. હરે કૃષ્ણ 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 હરે રામ હરે જે રીતનું તમારે એકદમ અલર્ટ પણ રહેવાનું છે. જ્યારે પણ આપણે અલર્ટ રહેવું એટલે અટેન્ટિવલી સાંભળીએ ક્લાસ અને જોઈએ ચાટ બોક્સમાં પણ તરત જીવેશ્વર પ્રભુજી એટેન્ડન્સ લીક મૂકતા હોય છે. તો દેટ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે મિસ ના થઈ જાય. નો ડાઉટ આપણે રેગ્યુલરલી એકબીજાને યાદ કરાવતા હોય છે કે અટેન્ડન્સ પૂરી કરો અને પછી યુ કેન જસ્ટ લીવ ધ ક્લાસ. સમટાઈમ્સ આપણે કઈ કામ હોય તો આપણે ભૂલી જતા હોય છે, કે મિસ થઈ જાય, સ્કીપ થઈ જાય, ક્યારેક નેટવર્ક ઇશ્યુના લીધે થાય. શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિ શ્રી ચૈતન્ય મનોભ્રસ્તમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં ભૂત્વા કદામયં દદાતિ સ્વપદંતકં. વંદેહં શ્રી ગુરુ શ્રીયુત પદકમલં શ્રી ગુરૂન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાક્ષાત્ સગણ રઘુનાથં વિદં तं સજીવં
साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णराधाहंस गणा ललिता श्रीशाखावितांश्च हे कृष्णा करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधिकान्त नमोस्तुते तप्त कांचन गौरांगी श्रीराधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः अनंत कोटि वैष्णव की जय जय भगवत गीता की ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय नमो विष्णुपादाय कृष्णवेक्षभूतले श्रीमते जय भटाका स्वामी नमो आचार्य प्रदायिताय कृपा प्रदायिने गौर कथा धाम नगर नमो विष्णुपादाय कृष्णवेक्षभूतले श्रीमते भक्तिवेदांत स्वामी नमस्ते सारस्वत देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पार्षद दोषधारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिव सदि गौर जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिव सदि गौर हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे દંડવત પ્રણામ સર્વને ખૂબ ખૂબ આભાર શાર્પ 8:15 આપણે શરૂઆત કરી છે તો ટ્રાય કરીશ પ્રયત્ન કરીશ કે ક્લાસ ટાઈમ પર આપણે એનો વિરામ લઈશું શરૂઆત કરીએ મારી સ્ક્રીન હું શેર કરું છું લોગિન ઇશ્યુ હતું Hare Krishna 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 Hare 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 Rama સ્ક્રીન બધાને દેખાઈ રહી છે એમાં ઓડિબલ મારો અવાજ આવી રહ્યો છે બધાને આજે મેં યસ માતાજી ક્લિયર છે ને લાઉડ એન્ડ ક્લિયર યસ લોડ થઈ રહ્યો છે આઈ હોપ કેટલા જણે પહેલો શ્લોક અધ્યાય પહેલાનો પહેલો શ્લોક લર્ન કર્યો છે હેન્ડ રેસ કરજો ચાટ બોક્સમાં મૂકજો શરૂઆત કરીએ આજના અધ્યાયની જ્ઞાન ખૂબ સરસ તો શરૂઆત તમારું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન મેંગલોર તરફથી આજના લેવલ 2 ના ક્લાસમાં ચોથા અધ્યાય પાર્ટ 1 જ્ઞાન યોગ એટલે ભગવાને આપણને કર્મયોગનો ત્રીજા અધ્યાયમાં નિષ્કામ કર્મ શું છે એની પરિભાષા સમજાવી હવે જુઓ આ અધ્યાયમાં શરૂઆત કોણ કરે છે અને છેલ્લે જયારે કાલે આપણે જોયું અર્જુન પૂછે છે આપણે લાસ્ટ જે શ્લોક લીધો હતો તો ધીરે ધીરે ભગવાન આ કન્ટિન્યુએશનમાં જશે શરૂઆત કરીએ કે અધ્યાય 4 નો સારાંશ શું છે કૃષ્ણ વિશેનું જ્ઞાન જો આપણે વિભાગો પર છે આપણે જોયા કે 18 અધ્યાયોના 3 વિભાગ છે કર્મયોગ ભક્તિયોગ જ્ઞાન હવે આ જ્ઞાન કેવી રીતને ક્યારે આવ્યું એના વિશેનું જ્ઞાન ભગવાન અર્જુનને આપી રહ્યા છે તો વિભાગ પહેલું કૃષ્ણ વિશેનું જ્ઞાન ગુણાતીત 1 થી 10 એવમ પરંપરા પ્રાપ્તમ ખૂબ જરૂરી છે પરંપરામાં કૌટુંબિક પરંપરા આપણે જાણવું શું છે એ પરંપરા કેટલા વખતથી કેટલા સમયથી ચાલી રહી છે અને શા માટે કૃષ્ણ તમામ માર્ગોના લક્ષ્ય તરીકે અને વર્ણાશ્રમ પ્રણાલીના સર્જક છે 11 થી 15 વિભાગ 3 કર્મયોગ 4
ત્યાગથી ગુણાતીત માર્ગ પર ઉત્વગમન, ત્યાગથી અને ગુણાતીત જ્ઞાનનો સારાંશ 34 થી 42. તો આપણે આ અધ્યાયનો સારાંશ લીધો. જે પણ જેને નોટ બનાવવાની હેબિટ અને પ્લીઝ આ બધું છે ને ખૂબ જરૂરી છે. ઇટ્સ વેરી ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ. અને અમુક શબ્દો, અમુક શ્લોકા જેના માટે હોય છે એને આપણે ફોલો પણ લઈ શકીએ. વિભાગ 1 માં કૃષ્ણ વિશે ગુણાતીત જ્ઞાન, ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ. આપણે લેવલ 1 માં જોયું કે આ જ્ઞાન કેવી રીતના ગુરુ શિષ્ય પરંપરામાં આવ્યું અને એ કેવી રીતના આપણે બોનોફાઇડ ગુરુ પાસેથી, એવા સદગુરુ પાસેથી આ જ્ઞાનને ગ્રહણ કરવું જોઈએ. આપણે જોઈએ છે કે ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ ની એટલી ઘણી પ્રતો છે જેમાં આપણે ફક્ત એ લેખકે કે જેણે લખ્યું છે એણે એ જ્ઞાન પોતે કેવી રીતના આત્મસાત કર્યું એના વિશે અને એના પોતાના મંતવ્યો આપ્યા હોય છે, જેમાં એનું જ્યાં કૃષ્ણ ભગવાનની જે માર્ગદર્શિકા છે જીવન જીવવાનું, મનુષ્યનું જે લક્ષ્ય છે એઝ ઇટ ઇઝ નથી. હી હેઝ થોટ ઓફ, આપણે જોઈએ છે કે ઘણા બધા લોકો, જે ઘણા બધા લેખકો હોય છે બરાબર, એ લેખકો પણ શું કરે કે અમુક ટોપિક પર એ લોકો ચર્ચા કરે કે લખે તો એ પોતાના મંતવ્યો એના પોતાના વિચારો મૂકે અને એ વિચારોને પ્રેરિત થઈને લોકો એના ફોલોઅર્સ ને, રાઈટ, દેટ ઇઝ વોટ હાઉ ઇટ ઇઝ લાઈક ધેટ. એન્ડ દેટ ઇઝ ને એ ફોલોવર એ વિચારે કે મેં આવું વિચારું, મેં ભગવદ ગીતામાંથી આ જ્ઞાન પ્રાપ્ત કર્યું. લોકો ભગવદ ગીતાને અલગ અલગ રીતે દર્શાવે છે, પોતાના વિચારો, પોતાના જે એને પોતાના માટે પોતાના લેવલ પર, પોતાની કેપેસિટીના હિસાબથી, જેવી રીતના કે જ્ઞાન યોગ પર એ લોકો કહેવાય કે જ્ઞાન યોગ, મેં આમાંથી આ જાણું કે આ હોવું જરૂરી છે એટલે એનું ભાર જ્ઞાન યોગમાં હોય. કોઈ વિચારે કર્મ યોગથી હું આગળ વધુ, કોઈ વિચારે ભક્તિ યોગ, પણ ના, ભગવાને બધી જ રીતે માં સર્વશ્રેષ્ઠ ભક્તિ યોગ કીધું કે ડિવોશનલ સર્વિસ. બટ ધોઝ ડિવોશનલ સર્વિસ નોટ નેવર એવર બીન સીન. એટલા માટે છે ને કે આપણે જોઈએ કે ક્યાં પણ એવી કોઈ પરંપરા નથી કે જ્યાં લોકો, આપણે ભાગવતમના ક્લાસ, ભાગવતમની સપ્તાહ જોતા હોય, અટેન્ડ કરતા હોય ઘણા બધા, પણ તમે એમાં જોયું છે કે ભાગવતમની સપ્તાહમાં જે 7 દિવસનું બધાને ખૂબ મોટા મોટા એ લોકો અરેન્જ કરતા હોય છે અને એવા કથાકારો આવતા હોય છે. પણ એમાં આપણે જોયું કે એ લોકો જ્યારે આ કથા સાંભળે છે એના જીવનમાં કોઈ પરિવર્તન આપણે જોયું છે કે ભાઈ 7 દિવસ બેઠો, રોજ એને કથા સાંભળી, પણ એના જીવનમાં કોઈ પરિવર્તન આવ્યું? ભગવાનની વાતો સાંભળી, ઇટ્સ નોટ, એવું નથી ખરાબ છે, પણ એવું નથી કે એ સાંભળીને એના જીવનમાં પરિવર્તન આવ્યું, કે એને એના એક્શનમાં એ જીવનનું 10 દિવસ એનું એક રૂટીન બની ગયું, જવું સવારના સાંભળવું, હે ને, બટ એને એક્શનમાં લીધું. ધીસ ઇઝ હાઉ ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે કોના પાસેથી આ જ્ઞાન મેળવી રહ્યા છે, કહેવાનું તાત્પર્ય એ પણ છે. અને ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ માં શું વિશેષ છે, આપણે લેવલ 1 માં પણ જોયું કે કૃષ્ણ ભગવાન દ્વારા આવેલું એક જ્ઞાન એઝ ઇટ ઇઝ આપણા સમક્ષ પ્રભુપાદે મૂક્યું, ગુરુ શિષ્ય પરંપરા દ્વારા. અને આપણે કયા પર ઇસ્કોનનું જે પરંપરા છે એ બધા જ જાણે છે, તો આગળ આપણે પણ જોઈશું. તો વેરી ઇમ્પોર્ટન્ટ, આપણે કઈ પરંપરા સાથે જોડાયેલા છે, એ જ્ઞાન ડાયરેક્ટ આપણને કેવી રીતના મળે છે. બોનોફાઇડ ગુરુ ખૂબ જરૂરી છે. અને અહીંયા પણ ભગવાન શું પ્રસ્થાપિત કરવા માંગે છે અર્જુન દ્વારા, અને એવા ઘણા બધા લોકો મેન ક્રિએટેડ ગોડ, કે આઈ એમ ગોડ, મને બધું ખબર છે, એવા ઘણા બધા એવા લોકો આપણને મળે છે જીવનમાં. આપણે એટલા જોઈએ છીએ, સાંભળીએ છીએ લોકોને. મોટિવેશનલ સ્પીકર્સ પણ હોય છે, પણ આ મોટિવેશનલ સ્પીકર્સનું આ જે જ્ઞાનનો આધાર પણ કયો છે ખબર છે? ભગવદ ગીતા. But they are going to say that because they want followers. શરૂઆત કરીએ. કૃષ્ણ વિશે ગુણાતીત જ્ઞાન 1 થી 10 ના શ્લોકમાં આપણે જોઈશું
હરે કૃષ્ણ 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 હરે. અવિનાશી યોગ જ્ઞાનથી વંશ પરંપરા. શ્રી ભગવાન વાચ કન્ટિન્યુએશન, ત્રીજા અધ્યાયનું ચોથા અધ્યાય. તો ભગવાન અહીંયા શું કહી રહ્યા છે? શ્રી ભગવાન વાચ ઈમં વિવસ્વતે યોગમ પૃક્તવાહાનમ અવ્યયમ વિવસ્વાનમન્વિપ્રાહ મનુરીક્ષ્વા કવે અબ્રવીત. બ્રવીત. ખૂબ સરસ. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ભગવાન શું કહી રહ્યા છે. પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો અને વિવસ્વાને માનવોના પિતા મનુને ઉપદેશ આપ્યો અને મનુએ વળી આ ઉપદેશ ઈશ્વરને. આ પરંપરા, આ જ્ઞાનની શરૂઆત ત્યારે થઈ. આ જ્ઞાનની શરૂઆત જે થઈ ત્યારે શા માટે ભગવાન આ વિશે કહી રહ્યા છે એ જાણવું પણ ખૂબ જરૂરી છે. એ શા પહેલા તો આપણે જાણીએ છીએ કે ભગવાને અર્જુનને યોગમાયામાં નાખ્યો. યોગમાયા દ્વારા થકી જે સો કોલ આપણે હમણાં ચર્ચા કરી એવી રીતના ઘણા બધા લોકો પોતાના એ જે 4 પરંપરાઓ, 4 સંપ્રદાયો છે એના દ્વારા, એના થકી આવેલું એ જે જ્ઞાન છે એ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવેલું જ્ઞાન છે. બાકી બધું it's a self-made person, that is, he is not following but he is just trying to motivate, but that is also એના તર્ક વિતર્કો દ્વારા. તો આ જ્ઞાનને લોકો શું કહે છે ને, પડકારશે કે આ જ્ઞાન શું, આ તમે લોકો જે જ્ઞાન લઈ રહ્યા છે એનું પ્રૂફ શું છે. સો અહીંયા આ દ્વારા ભગવાન પણ કહે છે કે આ જ્ઞાન ક્યાંથી આ જ્ઞાન હમણાં હું તમને આપી રહ્યો છું એવું નથી. આ જ્ઞાન મેં પહેલા કોને આપ્યું હતું? મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનું. અવિનાશી આ જ્ઞાન સર્વ એવું અવિનાશી એટલે કે ક્યારે જ્યારે પણ એનો વિનાશ નથી થતો તે જ્ઞાન. યોગના ભગવાન સાથેનું જોડાણનું આ વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવને પહેલા કોને આપ્યો? સૂર્યદેવ વિવસ્વાને આપ્યો અને વિવસ્વાને એ જ્ઞાન માનવના પિતા મનુને ઉપદેશ આપ્યો અને મનુએ વળી આ ઉપદેશ ઈશ્વરને આપ્યો. એ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા જ્ઞાન આપણને પ્રાપ્ત થયેલું છે. તો પહેલું જ્ઞાન એ રીતના આપણે જોઈએ તો ભગવાને કોને આપ્યું? સૂર્યદેવ. તો એવમ પરંપરા પ્રાપ્તિ રાજશ્રયો વિદુઃ સકાલે ને હમતા યોગો નષ્ટ પરમ તપો. આ ભગવદ્ ગીતાનો ઇતિહાસ આપણે અહીંયા સમજી રહ્યા છીએ. એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું, પરંતુ કાલાંતરે આ પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જાણ્યું. ભગવાન કહે છે પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા, વેરી ઇમ્પોર્ટન્ટ. અને એમાં પણ ગુરુ શિષ્ય પરંપરામાં જ્ઞાન એઝ ઇટ ઇઝ પાસ ઓન થયું. જ્યારે એ એઝ ઇટ ઇઝ પાસ ઓન થયું, જેટલા શિષ્ય ગુરુ પાસે જે રીતે જ્ઞાન પ્રાપ્ત કર્યું એનું એ જ્ઞાન એના શિષ્ય ગુરુએ એના શિષ્યો એકબીજાને આપતા ગયા એઝ ઇટ ઇઝ. એમાં કોઈ ભેળસેળ નહીં. જેવી રીતના કૃષ્ણએ સૂર્યદેવને આપ્યું, સૂર્યદેવે એ જ રીતે એ પરંપરા જાળવી રાખી. વેરી ઇમ્પોર્ટન્ટ. હા ને? ને તો શું થઈ જાય કે એ અગર જો એ મતલબ શિષ્ય પોતાની રીતે સમજાવે કે આ મેં એવી રીતના સમજ્યું ન, એઝ ઇટ ઇઝ. એટલા માટે જ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, ભગવદ્ ગીતા યથારૂપ એઝ ઇટ ઇઝ, કોઈ પણ ભેળસેળ કર્યા વગર ગુરુએ પોતાના શિષ્યને આપ્યું ને શિષ્ય એ પરંપરા, ગુરુ શિષ્ય પરંપરા ચાલુ રાખી એઝ ઇટ ઇઝ. હવે અહીંયા કહે છે ભગવાન કે રાજશ્રીઓ એ જ રીતે જાણ્યું. રાજશ્રી એટલે કે રાજાઓ. એ રાજાઓ, રાજ વત્તા મહર્ષિ, એટલે મહર્ષિ એટલે કે એ આત્મજ્ઞાની. આપણે કાલે એક રાજાની વાત કરી હતી. કોણ? કયા રાજા? રાજશ્રી. હરે કૃષ્ણ. લીડરશિપ ની વાત થઈ હતી કે એનું અનુસરણ થાય છે, તો રાજાનો દાખલો કૃષ્ણ ભગવાને આપ્યો હતો. કોણ છે એ રાજા? હરે કૃષ્ણ. યાદ છે કોઈને? હરે કૃષ્ણ. રાજા જનક.
માતાજી તો બાબા પ્રભુજી યસ રાજશ્રીઓ જે આત્મ સાક્ષાત્કાર અને એ એવી રીતના જ પોતાના પ્રજાજનોને એ જ્ઞાન આપતા કે પોતાના જીવનનું લક્ષ્ય શું છે. એ જ રીતે રાજશ્રીઓએ જાણ અને એ રાજશ્રીઓમાં એવા ઘણા બધા રાજાઓ પણ છે જેનો આપણે દ્રષ્ટાંતો લઈ શકીએ. કયા કયા રાજાઓ છે? ઘણા બધા એવા રાજશ્રીઓ છે. રાજાઓની રાજશ્રીઓ. જનક રાજાનું તો આપણને ખબર છે, કાલે આપણે ચર્ચા કરી હતી, પણ એમાં ઘણા એવા બધા રાજશ્રીઓ છે. કયા રાજશ્રીઓ? હરે કૃષ્ણ માતાજી. ઈશ્વાકુ રાજા. હા, હરી બોલ. પછી મનુ રાજા. પરીક્ષિત મહારાજ. હરી બોલ. પરીક્ષિત મહારાજ. હા. મનુ રાજા. બલિ રાજા. ધ્રુવ મહારાજ, બલિ મહારાજ, રાજશ્રીઓ. પ્રહલાદ મહારાજ. આ બધા એ જ રીતે જાણ્યું, પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ. તો આપણે જોયું સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને ચાલે છે કળિયુગ. ભગવાન એ કહે છે કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જાણે. જેનું પૂરું વર્ચસ્વ વધારે, જેને જે રીતે જેને જે સમજમાં આવ્યું એ રીતે એને એ રીતે જ્ઞાન પ્રાપ્ત કર્યું અને એને ફોલો અપ થઈ ગયા. રાઈટ? તો એ કાળાંતરે ભગવાન કહે છે કે એ લુપ્ત થયેલું જાણે છે. તો અહીંયા જોઈ શકીએ છીએ કે આપણે કયા આપણે બધા લેવલ 1 માં જાણીએ છીએ કે આપણે કયા સંપ્રદાયમાં આવીએ છીએ, ઇસ્કોન કયું સંપ્રદાય ફોલો કરે છે. અને આપણે જોઈએ કે અહીંયા કોઈને ખ્યાલ છે કયા સંપ્રદાયમાં ગુરુ પરંપરા દ્વારા પ્રભુપાદ કયું સંપ્રદાય બ્રહ્મ સંપ્રદાય. લોર્ડ બ્રહ્મ સંપ્રદાય. બ્રહ્મ હરે સંપ્રદાય. બોલ, હરે બોલ. બ્રહ્મ અને ગૌડી ગૌડીય સંપ્રદાય. ખૂબ સરસ, ખૂબ આભાર. તો આપણે જોઈએ છે ને કયા નંબર પર પ્રભુપાદ આવે છે? 32માં. હે ને? આ ગુરુ શિષ્ય પરંપરા કૃષ્ણજીએ બ્રહ્માજી નારદ મુનિ અને પછી ધીરે ધીરે આ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આપણને આ જ્ઞાન એઝ ઇટ ઇઝ આપણને મળ્યું છે. તો આ 4 સંપ્રદાયો છે. લોર્ડ બ્રહ્મા, માધવાચાર્ય, શ્રી લક્ષ્મી, રામાનુજાચાર્ય સંપ્રદાય, પછી લોર્ડ શિવા, વિષ્ણુ સ્વામી અને 4 કુમાર, સનત કુમાર, રાજકુમાર, એ છે નિંબાળકર 4. સો આ રીતે આપણે જોઈએ કે એઝ ઇટ ઇઝ આપણને ડિરેક્ટ કયા દ્વારા આપણે કયા સંપ્રદાયમાં? ગૌડીય સંપ્રદાયમાં આવ્યું છે. સો ગુરુ શિષ્ય પરંપરાએ આવેલું આ જ્ઞાન ડિરેક્ટ જે આપણે એને એ રીતે જાણ્યું. તો પરંપરાનું મહત્વ શું છે? વેરી ઇમ્પોર્ટન્ટ. મહત્વ શા માટે? તો ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું ગુણાતીત જ્ઞાન ગુરુ પરંપરા શિસ્તબદ્ધ અનુગામી દ્વારા પ્રાપ્ત થવું જોઈએ. બોનોફાઇડ ગુરુ દ્વારા ત્યારે આત્મ જ્ઞાન મેળવ્યું હોય અને એ જ આપણને જેને આત્મદર્શન કર્યું હોય ભગવાનના, એના થકી જો આપણે એ જ અને એ જ્ઞાન પ્રાપ્ત કરીએ તો એ આપણને ખૂબ લાભવંતિત કરે છે. વેરી ઇઝી. કારણ કે માત્ર તેના દ્વારા જ ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપ, પ્રાગટ્ય અને લીલા વિશે સત્ય પ્રગટ થઈ શકે છે. કૃષ્ણના સ્વરૂપ, પ્રાગટ્ય અને લીલા વિશે સત્ય પ્રગટ થઈ શકે છે. જો એ અનુભવ કરે એ જ એઝ ઇટ ઇઝ. આપણે કેટલા ઘણા ભગવાને કીધું અવિનાશી જ્ઞાન છે અને ભગવાનની લીલાઓ પણ કેવી અદ્ભુત છે ને, કે આજે પણ આપણે જયારે પણ સાંભળીએ તો આપણને લાગે કે સાચી એ ઘટના આપણા આંખો સમક્ષ બની રહી છે. પણ એ કેવી રીતના એ ભાવ આપણામાં પ્રગટ થાય? પૂર્ણ શ્રદ્ધા અને સમર્પણ.
આપણે જયારે ભૌતિક જ્ઞાન પર લઈએ, કોઈ પણ મેનેજમેન્ટ, કોઈ પણ મેડિકલ કે કોઈ પણ વસ્તુ જે પણ આપણે સ્પેશિયલાઇઝેશન કરવી હોય, જો આપણને એના ઉપર શ્રદ્ધા ન હોય તો યુ આર નોટ એબલ ટુ અન્ડરસ્ટેન્ડ ધ કોન્સેપ્ટ, યુ આર નોટ એબલ ટુ એક્સેપ્ટ જો એ સામેવાળું કહી રહ્યા છે. અને મેઇન તો અહીંયા બધાને પ્રૂફ જોઈતા હોય છે, પ્રૂવન થિયરી. when proven theory is there, તો we will આંખ બંધ કરીને આપણને કોઈ રિકમેન્ડ કરે કે અહીંયા જઈને યુ વિલ ગેટ ધેટ નોલેજ, અહીંયાના ટીચર્સ, અહીંયાના મેનેજમેન્ટ, ઇટ્સ વેરી ગુડ, સો ડેફિનેટલી યુ વિલ ગો. અને એ ઉત્સાહ, અને આપણને ખબર છે કે એ જે બોલે છે એથી એને જ અનુસરીને લોકો થિયરી ને જે પણ આપણે કે એ જ્ઞાન મેળવતા હોય છે. વાય? બીકોઝ એ આપણને ખબર, આપણે એમાં અટૂટ શ્રદ્ધા છે કે હા ના આમાં ધીસ ઇઝ, એ જે બોલી રહ્યા છે એ પ્રૂવન છે, પ્રૂફ થિયરી છે, ને આ આટલા વર્ષોથી. બટ જયારે આપણે આધ્યાત્મિક જ્ઞાન લઈએ છીએ ત્યારે ઇફ એન્ડ બટ્સ કેટલા બધા હોય ને, કારણ કે આપણે એ નાનપણમાં જોયું છે કેટલા ફાટા છે કે વેર ટુ ગો. બટ ભગવાને આપણને ખૂબ સરળ અને સહજ ભગવદ્ ગીતામાં જે જ્ઞાન આપ્યું છે, કળિયુગમાં તો એ જ આપણા માટે આત્મસાત કરવા જેવું છે. પણ આપણે એવા શોર્ટ ટર્મ લાભોમાં માટે એવા, આપણે કાલે પણ જોયું કે આવરણ લાગેલું છે ને, જેવી રીતના દર્પણમાં ધૂળ લાગેલી છે, એ આવરણોમાં છે. એ આવરણોનો કેવી રીતના નિકાલ કરી શકે, તો એ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવેલું એક જ્ઞાન દ્વારા. તો એ ભગવાને અહીંયા બીજા અવતારોમાં આપણે વાંચ્યું કે કારણ કે માત્ર તેના દ્વારા જ ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપ, પ્રાગટ્ય અને લીલા વિશે સત્ય પ્રગટ થઈ શકે છે. આ સત્ય જાણીને કૃષ્ણનો આશ્રય લેનાર શુદ્ધ થઈને કૃષ્ણને પ્રાપ્ત કરે છે. શ્રીમદ ભગવદ ગીતાની પ્રાપ્તિ સીધી સર્વોચ્ચ વ્યક્તિત્વ ધરાવતા ભગવાન દ્વારા થઈ છે. તે ગુણાતીત જ્ઞાન છે અને કોઈ પણ રીતે તેમાં ફેરફાર ન કરવો જોઈએ. મેં જે રીતે વિચાર્યું અને હું મારી રીતે અગર જો તમને સમજાવવાની કોશિશ કરું તો નો, આઈ એમ નોટ એબલ ટુ કનેક્ટ દેટ ગુરુ પરંપરા. સો વેરી ઇમ્પોર્ટન્ટ એઝ ઇટ ઇઝ, જે જ્ઞાન પ્રાપ્ત થયું એની એઝ ઇટ ઇઝ તમારી સમક્ષ આપણે એ રીતને જ આપણે એને ગ્રહણ કર્યું છે, એમાં કોઈ ફેરફાર ન કરવો જોઈએ. ગીતાનું જ્ઞાન ભૌતિક અર્થઘટન અથવા માનસિક અટકળો વિના સ્વીકારવું આવશ્યક છે. એટલે વેરી ઇમ્પોર્ટન્ટ. ભૌતિક અર્થઘટન એટલે કે મને આ ભગવાનનું નામ લઈશ, ભગવાનનું મહામંત્રનું જપ કરીશ તો મને જે મળે જોઈએ છે એ મને મળી જશે ને, તો એ પણ એ સકામ કર્મ જેવું જ થઈ ગયું. ભગવાનનું નામ તો લઈએ છીએ આપણે, પણ that is we have some મોટિવ behind it. ને માનસિક અટકળો વિના સ્વીકારવું જોઈએ કે આ આવું કેમ છે, આને આમ જ કેમ નહીં, એઝ ઇટ ઇઝ. એટલા માટે જ શીલા પ્રભુપાદે એઝ ઇટ ઇઝ લખ્યું છે કે જેવી છે તેવી, એને સ્વીકારવું આવશ્યક છે. તે જ્ઞાન ભગવાનની કરુણાથી સમજવું જોઈએ, જરૂરી છે. જે કરુણા ભાવ હોય, તમે એનો શ્રદ્ધા ભાવ હોય તો જ તમે એને સમજવાને આપણે સમજવા માટે સક્ષમ છીએ. તેથી ભગવાનની કરુણા પ્રાપ્ત કરનાર વ્યક્તિ પાસેથી ભગવદ્ ગીતાનો સ્વીકાર થવો જોઈએ. એ યોગ્ય લાયકાત છે કે જે યોગ્ય લાયકાત ધરાવતી વ્યક્તિ પાસેથી તેને યોગ્ય રીતે શીખ્યા પછી અને જેને તેને યોગ્ય રીતે શીખવું વગેરે આ પરંપરાઓ છે. પરંપરા એઝ ઇટ ઇઝ, એના રીતે જે છે એ જ રીતે એને સમજવાની આપણે પ્રયત્ન કરવો છે. તો અહીંયા આપણે જોઈએ છે કે કઈ રીતે એ જ્ઞાનને આપણે ઇન ડિટેલ કેટલા અહીંયા મન્વંતરો આપ્યા છે, કલ્પો આપ્યા છે, મન્વંતરો છે, તો કેટલું જૂનું હોય ને. ભગવાને સૂર્યદેવને જયારે જ્ઞાન આપ્યું તો કેટલા વર્ષ, કેટલા કરોડો વર્ષો પણ નહીં, કરોડો, હજાર પણ નહીં, લાખ પણ નહીં, કરોડો. તો 4.32 million years, 4 યુગાસ આપણે જોઈએ છે. સતયુગા, ત્રેતાયુગ, દ્વાપર યુગ, હમણાં આવી ચાલી રહ્યો છે કલયુગ. સો ઇન ડિટેલ આપણે અહીંયા જોઈ શકીએ કે કલ્પ એટલે શું, ડે ઓફ બ્રહ્મા, નાઇટ, અને એના ડિફરન્ટ એના ડિવિઝન્સ છે.
કે અને 1.728 મિલિયન યર્સ સત્યુગ, પછી ત્રેતાયુગ, દ્વાપર યુગ અને પછી કલયુગ. તો અહીંયા બ્રહ્માજીનું જીવન પણ આપણે જોયું, બ્રહ્માના 50 વર્ષ વીતી ગયા છે. અને અહીંયા કેટલા વર્ષો છે તો 155.52 ટ્રિલિયન વર્ષ. 6 મન્વંતર સમાપ્ત થઈ ગયા છે. 7મું મન્વંતર ચાલી રહ્યું છે. 27 4 યુગ ચક્ર સમાપ્ત થઈ ગયા છે. સત્ય, ત્રેતા અને દ્વાપર હમણાં કહું છે. કલયુગ યુગનો કેટલા વર્ષો પતી ગયા છે તો 5117 વર્ષ. બ્રહ્માજીનું જીવન કેટલું છે તો આમ અહીંયા આપણે આને કેલ્ક્યુલેટ કરીએ. જ્યારે સમય મળશે ત્યારે આપણે એકદમ ડિટેલ પણ સમજશું. અગર આ સમજવા જશે તો આખો ક્લાસ સમજ જતો રહેશે. ઓકે, તો 27 4 યુગ ચક્ર સમાપ્ત થઈ ગયા છે. આપણે જોયું મનુનું જીવન, સત્ય, ત્રેતા, દ્વાપર યુગ. તો આ મનુનું જીવન આટલા વર્ષ, લાખ વર્ષ. તો આ જ્ઞાન કેટલું, આનું અહીંયા સંદર્ભ એટલા માટેમાં આપવામાં આવ્યું છે કે એ કેટલા કરોડો વર્ષ પહેલા ભગવાને આ જ્ઞાન સૂર્યદેવને. તો આ એઝ ઇટ ઇઝ. તો આમ સાબિત થાય છે કે મનુના જન્મ પહેલા ગીતાનું કથન ભગવાન દ્વારા તેમના શિષ્ય સૂર્યદેવ વિવસ્વાનને કર્યું હતું. વિવસ્વાને 12 કરોડ વર્ષ પહેલા શ્રીમદ ભગવદ ગીતાનું કથન કર્યું છે. વિવસ્વાને 12 કરોડ વર્ષ પહેલા. આ 12 કરોડ વર્ષ આપણને યાદ રહી જાય એટલા માટે હું રિવાઇઝ કરું છું. ત્યાં શ્રવણમ દ્વારા આપણને યાદ રહે. વિવસ્વાને 12 કરોડ વર્ષ પહેલા શ્રીમદ ભગવદ ગીતાનું કથન કર્યું. તો ગીતા પૃથ્વી પર ક્યારે આવી? તો મહાભારતના આપણે ગીતાનો ઇતિહાસ નીચે આપણે જાણી શકીએ કે ત્રેતા યુગની શરૂઆતમાં પરમાત્મા સાથેના સંબંધમાં વિજ્ઞાન વિવસ્વન દ્વારા મનુને પહોંચાડવામાં આવ્યું હતું. મનુએ માનવજાતના પિતા હોવાના કારણે આ પૃથ્વી ગ્રહના રાજા અને રઘુવંશના પૂર્વજો મહારાજા ઈક્ષ્વાકુને આપી હતી, જેમાં ભગવાન રામચંદ્ર પ્રગટ થયા હતા. એટલે મહારાજ ઈક્ષ્વાકુના સમયથી માનવ સમાજમાં ભગવદ ગીતા અસ્તિત્વમાં આવી. ત્રેતા અને દ્વાપર વર્ષ અને કલયુગનો સમય આટલા વર્ષ વીતી ગયા છે. પરંપરા. ગીતા પૃથ્વી પર આવી હતી 20 લાખ વર્ષ પહેલા. બ્રહ્માનો એક દિવસ આટલા વર્ષ, બ્રહ્માનો એક કલાક આટલા વર્ષો, તો ચોરોને બ્રહ્માની 1 મિનિટ અને બ્રહ્માનો 1 સેકન્ડ, બ્રહ્માનો 1 સેકન્ડ 1 લાખ વર્ષ. આ કેલ્ક્યુલેશન આપવામાં આવે છે. સ એવા મયા દેધ્ય યોગ પ્રોક્ત પુરાતનમ ભક્તોસી મે સખા ચેતી રહસ્યમ હે તમામ. તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. ભગવાન અહીંયા શું કે છે? 2 શબ્દો યુઝ કરે છે, ભક્ત અને મિત્ર. ભક્તિ જે પૂર્ણ શ્રદ્ધા ભાવે ભગવાનને સમર્પિત હોય. અહીંયા અર્જુન યોગમાં આમાં છે તો આપણે જાણીએ છીએ, પણ ભગવાનને આશરો લે છે અને કાર્પણ્ય મને ઉપદેશ આપો. તો ભગવાને જ્ઞાનને આગળ વધારી રહ્યા છે કે આ જ્ઞાન મેં ક્યારે કોને આપ્યું? પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે. મિત્ર બધા જાણે છે, ભગવાન કૃષ્ણ અર્જુનના મિત્ર. તો મિત્ર કોણ હોય? જે આપણું સારું, આપણે જે કહીએ એને આપણે આપણા મિત્રને કેમ ટ્રસ્ટ કરીએ, કેમ બીજા લોહીના સંબંધ પર આપણે એટલા વર્ષોથી સાથે રહે, પણ જયારે મિત્ર બનાવે ત્યારે એક જ પળમાં આપણે એની સાથે ક્લિક થઈ જવાય. કે એ આપણા માટે સારું વિચારે છે ને એની સાથેનું આપણું જે સંબંધ છે એ
એ લેવલ પર શુદ્ધ હોય છે, જ્યાં આપણે એના પર આમ બંધ કરીને ટ્રસ્ટ કરી શકીએ. તો ભગવાન અહીંયા કહે છે કે એ કોણ કરે? તો ભગવાન ભક્ત પણ કહે છે અને મિત્ર પણ કહે છે. તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. રહસ્ય એટલે શું? આવું ભગવદ ગીતા તો ઘણી બધી છે, પણ ભગવાન અહીંયા રહસ્ય શા માટે આ શબ્દ કેમ યુઝ કરે છે? રહસ્ય હિવ એતતમ, નિશ્ચિત આ ઉત્તમમ પણ છે. એતત ઉત્તમમ, ઉત્તમમ એટલે ઉત્તમ. રહસ્ય શા માટે કહે છે ભગવાન? રહસ્ય એટલા માટે કહે છે કે આ જ્ઞાન જે ભક્ત બનીને જ્યારે સમજે ત્યારે એ ખૂબ ઈઝી છે. અને ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવેલું એ જ્ઞાન એ શ્રદ્ધા ભાવે પ્રાપ્ત કરે તો ઇટ ઇઝ ઈઝી અને સરળ. પણ હું તાર્કિક વિતર્ક અને મારા જ મંતવ્ય પ્રમાણે જો એને જાણવાની કોશિશ કરું તો એ રહસ્ય રહેતું નથી. એ ફક્ત એક લેવલ પર જ્ઞાન તરીકે, જ્ઞાન પણ એટલે કે પુસ્તકીય જ્ઞાન તરીકે રહી જાય છે. શાસ્ત્રોના જ્ઞાનનું જ્ઞાન જો હું આચરણમાં ન રહું તો એ ફક્ત એક જ્ઞાન છે. એ ફક્ત અજ્ઞાનતા છે. હું ભગવાન સાથે જોડાઈ ન શકું. પણ જ્યારે એ જ્ઞાનને હું સમર્પણ ભાવે એક્શનમાં લઉં તો એ શું છે? દિવ્ય રહસ્ય સમજી શકે છે. તો કોણ સમજી શકે છે? ભક્ત. વેરી ઇમ્પોર્ટન્ટ. અર્જુન ઉવાચ અપરમ ભવતો જન્મ પરમ જન્મ વિવસ્વતઃ કથમેતે દ્વિજાનીયા ત્વમાદૌ પ્રોક્તવાનિતિ. અર્જુને કહ્યું, આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે અને સૂર્યદેવ વિવાસાનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે. તો પછી હું કેવી રીતે સમજું કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો? અહીંયા અર્જુન શું કહી રહ્યા છે ભગવાનને? કે આપણે તો સમકાલીન છે. ભગવાનને પણ પહેલા, ભગવાને એ ઉપદેશ પહેલા પણ જણાવ્યું હતું કે હું બધું જાણું છું. પણ તો પણ અર્જુન શું પૂછે છે? આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે હમણાં, અને સૂર્યદેવ વિવસ્વારનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે. તો પછી હું કેવી રીતે સમજું કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો? તો હું કેવી રીતના માની લઉં? આપણી બુદ્ધિ ને આપણે જાણીએ છીએ કે આપણું હમણાંનું જે જીવન છે, આપણે કેટલા જન્મ પછી આ મનુષ્ય દેહ મળ્યો છે, બરાબર છે? એને આપણી ગુણ અને સ્વભાવ પ્રમાણે આપણને આ દેહ મળ્યો, બરાબર ને? આપણી કેપેસિટી, જેવી રીતના અર્જુન પણ છે ને એ જ વિચારી રહ્યો છે ને. શું વિચારી રહ્યો છે? કે ભગવાન તો કહી રહ્યા છે, આમ કહી રહ્યા છે કે મેં આ જ્ઞાન સૂર્યદેવને આપ્યો, પછી આ ગુરુ પરંપરા આવી અને પછી એ જ્ઞાન હું આ વિજ્ઞાનનું તને સમજાવી રહ્યો છું. પણ અર્જુનના ક્વેશ્ચન, જેવી રીતના આપણને પણ હમણાં ક્વેશ્ચન થયો, રાઈટ? આપણે લેવલ 1 માં તો ઓબ્વિયસ છે કે ફર્સ્ટ ટાઈમ સાંભળ્યું ને આ કેવી રીતના સંભવ છે. પણ આ ભૂમિકા બાંધવાની જરૂર શું છે? કે ગુરુ પરંપરા વિશે જણાવવાની શું જરૂર છે? આપણે ડિસ્કસ કર્યું કે એવા ઘણા બધા લોકો ભવિષ્યમાં આવશે જે ક્વેશ્ચન કરશે, નિર્વિશેષવાદીઓ હોય, જે ફક્ત આપણે જોયું કે લોકો અમુક પોતાના જ વિચારો, મંતવ્યો પ્રમાણે પોતાની ભક્તિ કે ભગવાનના જ્ઞાન વિશે જાણતા હોય છે, સમજાવતા હોય છે. સો અહીંયા પણ આ એક પૂર્વ ભૂમિકા થઈ રહી છે અને એમાં પણ શું પૂછી રહ્યા છે અર્જુન કે કેવી રીતના સમજ્યું કે પ્રાચીન કાળમાં આપણે તેમને આ ઉપદેશ આપ્યો હતો? ભગવાનનું પ્રાગટ્ય અને દિવ્ય દેહ. 5 થી 10 અધ્યાયમાં વિભાગમાં ભગવાન આપણને એમના પ્રાગટ્ય અને દિવ્ય દેહ વિશે જણાવે છે. શ્રી ભગવાન વાચ બહુની મે વ્યતીતાની જન્માની તવા ચાર્જુને તાન્યહમ વેદ સર્વાણી ન ત્વમ વેદ્ય પરમ તપ. શ્રી ભગવાન બોલ્યા, તારા અને મારા અનેકાએક જન્મો થઈ ચુક્યા છે. હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરમ તપ, તું તેને યાદ રાખી શકતો નથી. ભગવાન કહે છે કે મારા અને તારા
અનેક જન્મો થઈ ચુક્યા છે, અનેક જન્મો થઈ ચુક્યા છે, જે ભગવાનને યાદ રાખી શકે છે, કારણ કે ભગવાન ત્રિકાળ છે. હે ને? પોતે જ ભગવાન શું છે? આપણું આ આ આ બ્રહ્માંડના સર્વત્રી લોકના રચયિતા છે. તો ભગવાન શું કહે છે? અનેક જન્મો થઈ ગયા છે, પણ હું બધાને યાદ રાખી શકું છું, પરંતુ તું તેને યાદ રાખી શકતો નથી. આપણે શું છે? ભગવાન સંપૂર્ણ પૂર્ણ છે અને જ્ઞાન પણ પૂર્ણ છે ભગવદ ગીતામાં, એઝ ઇટ ઇઝ જે ભગવાન આપણને આપી રહ્યા છે. પણ ભગવાન અહીંયા પણ કહે છે કે આપણે કોણ છે? ભગવાનના અંશ જ માત્ર છે. ભગવાન પૂર્ણ છ ઓપ્યુલન્સ સંપૂર્ણ છે. એટલે ભગવાનના જે કર્મ, ભગવાનના જે જન્મ એ શું છે? દિવ્ય છે. તો ભગવાન કહે છે કે મારા અને તારા પર હું યાદ રાખી શકું છું, તું તેને યાદ રાખી શકતો નથી. જો કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, તથા હું સર્વ જીવોનો સ્વામી છું, છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ સ્વરૂપ રૂપમાં પ્રગટ થઉં છું. દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થઉં છું. જો ભગવાન પણ જયારે ભગવાન કહે છે પ્રગટ થાઉં છું. આપણું શરીર જન્મ લે છે, ભગવાન નો દિવ્ય દેહ છે. એવું નથી હોતું ભગવાને નો હાડકા નહીં, એમનું આગળ આપણે જોઈશું ડિફરન્શિએશન, તફાવત. તો આપણો જન્મ એ શું છે? અને આપણી એક અમુક વય મર્યાદા, આ દરેક ક્ષણ આપણને ખબર નથી કઈ ક્ષણમાં આપણું શું થવાનું છે, રાઈટ? ધીસ ઇઝ વોટ. ભગવાન અહીંયા શું કહે છે કે હું મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, તથા હું સર્વ જીવોનો સ્વામી છું. અહીંયા ભગવાન કહે છે સર્વ જીવોનો સ્વામી. જીવોના એટલે દરેક, અહીંયા જે જીવ જન્મ લે છે, નાનામાં નાની કીડી, હાથી કે મનુષ્ય, એમના ભગવાન કોણ છે? સ્વામી, પરમાત્મા તરીકે ભગવાન આ બધાના હૃદયમાં બિરાજમાન છે. છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ સ્વરૂપમાં પ્રગટ થાઉં છું. ભગવાન કહે છે કે દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. હવે તમે અહીંયા ખૂબ સરસ અહીંયા ઘટના જે આપણે જોઈએ છે, વાસુદેવજી છે અને દેવકી માતા છે. જ્યારે ભગવાન પ્રગટ થયા તો ભગવાન કેવી રીતના પ્રગટ થાય છે? તો ભગવાન વાસુદેવના હૃદયમાં અને પછી હૃદયમાંથી ગર્ભમાં, દેવકી માતાજીના ગર્ભમાં થી એ ચતુર્ભુજે પ્રગટ થાય છે. દેવકી માતાજી અને વિનંતી કરે છે કે ભગવાન મને તો તમે 12 સ્વરૂપે તમારી સેવા કરવા માંગુ છો, અને ભગવાન 12 સ્વરૂપ લે છે. આ ભગવાન નું પ્રગટ થાય છે એવું કહે છે. આપણે ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ ધેટ. ભગવાનના અવતારો, ભગવાનના એની ચર્ચા આપણે આગળના અધ્યાયોમાં ઇન ડિટેલ કરશું. તો આગળ વધીએ. તો કૃષ્ણ અને બદ્ધજીવના અસ્તિત્વ વચ્ચેનો તફાવત, 5મા અને 6ઠા શ્લોકનો આ હેતુ આપણે સમજીએ. તો શું છે? શાશ્વત, ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય યાદ છે. અચ્યુત ક્યારેક ભૂલતા નથી. એમનું શરીર કેવું છે? શાશ્વત. શાશ્વતમાં એ શાશ્વત પણ ભૂલી જાય છે. પણ આપણે શું છે? બદ્ધ જીવ છે ને, કાલે શું કર્યું હતું, કાલના દિવસની આગળ જો આપણને ઇન ડિટેલ લખવામાં આવે તો અમુક સમય આ ટાઈમે આ સમયે આપણે શું કરતા હતા, આ સમયે આપણે કયા શ્લોકની ચર્ચા કરતા હતા, મને પણ યાદ નથી. તમને આ સમયે સેમ આ સમયે આપણે શું કરતા હતા? હમણાં 8:53 થઈ છે. આ સમયે આપણે શું કરતા હતા? વી ડોન્ટ નો. હા, આપણને એટલું બહુ તો યાદ છે કે આપણે ગીતાના ક્લાસમાં હતા, પણ કયા શ્લોકમાં શું કરતા હતા એ એઝ ઇટ ઇઝ આપણને યાદ નથી હોતું, રાઈટ? ધીસ ઇઝ હાઉ શાશ્વત ભૂલી જાય છે. બધા જન્મો યાદ છે કારણ કે શરીર બદલાતું નથી અથવા બગડતું નથી. અવ્યયમ ભૂલી જાય છે કારણ કે શરીર બદલાય છે. એટલે જ કહે છે ને અર્જુન, મને યાદ, ભગવાન અર્જુનને કહે છે કે તને યાદ નથી પણ મને યાદ છે. પોતાની મરજીથી દેખાય છે. ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. ક્યારે રિવીલ કરે છે ભગવાન? કર્મ દ્વારા દેખાવા માટે મૂકવું છે. શરીર ગુણાતીત છે, 3 ગુણોથી પરિતીત, પર ગુણાતીત. શરીર ભૌતિક છે, એની એક્સપાયરી ડેટ છે. બદ્ધ જીવોનું અસ્તિત્વનું શું છે? શરીર અને સ્વ વચ્ચે કોઈ તફાવત નથી, અદ્વૈત.
આત્મા બાહ્ય શરીર સ્થૂળ અને સૂક્ષ્મ પ્રાપ્ત કરે છે. શરીર આત્મા વચ્ચેનું ડિફરન્સ, આત્મા અને બાહ્ય શરીર. સો ધીસ ઇઝ ગ્રોસ બોડી. આપણે જોઈએ છીએ કે એના 24 તત્વોથી બનેલું આપણું આ પૂર્ણ શરીર. સબટલ બોડી, માઇન્ડ, પર્સિકો એન્ડ ઇન્ટેલિજન્સ, અને the soul, સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ એટલે ભગવાન સાથેનું જે આત્મા. આપણે કાલે જોયું કે આત્મા ભૌતિક ત્રિગુણોના અંડરમાં રહીને એ ફાંફા મારી રહી છે, અને જ્યારે આપણે આધ્યાત્મિક સ્તરે ઉન્નતિ કરે ત્યારે હી ઇઝ વેરી હેપી. હું તો સોલ, જે ભગવાન સાથેનું કનેક્શન આપણે ઇઝીલી અન્ડરસ્ટેન્ડ કે આત્મસાત કરી શકીએ જ્ઞાન. તો હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે, તે વખતે હું સ્વયં અવતરું છું. કૃષ્ણ ક્યારે અવર્તિત થાય છે? યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાની ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સુજાયમ્યહમ. હવે આ શ્લોક જયારે આપણે લર્ન કરશું તો કોઈને લર્ન કરવાની જરૂરત નથી. હું આ લર્ન કરવા આપીશ મને, કારણ કે બધાને ખબર છે આ શ્લોક. એ ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે, ભગવાન કે છે જ્યારે ધર્મનું પતન થાય છે, લુપ્ત થયેલું આ જ્ઞાન, ને જ્યારે લુપ્ત થાય આ જ્ઞાન તો શું થાય? ધર્મનું પતન થાય અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે. કારણ કે એવા લોકોનું વર્ચસ્વ જામે, કારણ કે એ પોતાને સર્વસ્વ, હી વોન્ટ્સ ટુ સે ધેટ આઈ એમ અ ગોડ. એવા લોકોનું શું ભારે વર્ચસ્વ જામે, અને તે વખતે હું સ્વયં અવતરું છું. ભગવાન પોતે અવતરે છે. ભગવાન કહે છે હું અવતરું છું, અવતાર લઉં છું. There is a difference between જન્મ લેવું અને અવતાર અને પ્રગટ. એના ડિફરન્સિએશન we understand, આપણે એને સમજ્યા. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ દેવકી માતાજીની આકાશવાણી થાય છે અને શું થાય છે. પણ આપણે એવું વિચારવાનું કે આપણે એમ વિચારીએ કે ભગવાન દુષ્ટોનો નાશ કરવા જન્મ લે છે, પણ ના, ભગવાનની આ લીલા છે. પોતાના ભક્તો માટે, ભક્તોનો ઉદ્ધાર કરવા માટે ભગવાન પ્રગટ થાય છે, અવતાર લે છે. જોઈએ ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા કૃષ્ણ શા માટે અવતરિત થાય છે? પરિત્રાણાય સાધુનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાથાય સંભવામિ યુગે યુગે. ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોની પુનઃ સ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. ધર્મના સિદ્ધાંતોની પુનઃ સ્થાપના કરવા. અહીંયા 3 વસ્તુ આપણે જોઈએ: ઉદ્ધાર કરવા, ભક્તોનો ઉદ્ધાર, દુષ્ટોનો નાશ કરવા અને ધર્મની સ્થાપના, પુનઃ સ્થાપના. જે પુનઃ સ્થાપનાનો અર્થ છે કે જે શું થયું, એ જ્ઞાન લુપ્ત થયું, તો અધર્મનો વિનાશ કરવો. મને કહે છે ધર્મોનો, દુષ્ટોનો, એવા લોકોનો વિનાશ કરવો. અને ધર્મના સિદ્ધાંતો કયા છે? ધર્મના સિદ્ધાંતો ભગવાનની સેવા કરવું, ડિવોશનલ સર્વિસ, અને એ વસ્તુને આપણે મનુષ્ય જીવનનું લક્ષ્ય પાર કરવાનું. તો ભગવાન કહે છે હું દરેક યુગમાં પ્રગટ થાઉં. વેરી ઇમ્પોર્ટન્ટ. શા માટે ભગવાન અહીંયા આવે છે? ભગવાનના ભક્તોનો ઉદ્ધાર કરવો. તો હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે, તે આ શરીરને ત્યજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. ભગવાને યુઝ કર્યો ને વર્ડ રહસ્ય. આ રહસ્ય શું છે? પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે. જ્યારે when we do question about those things, so એનો મતલબ છે કે આપણને એનામાં શ્રદ્ધા નથી. ભગવાને આપેલા જ્ઞાનને આપણે પૂર્ણ રીતે આત્મસાત નથી કર્યું. શું ફાયદો છે કૃષ્ણને જાણવાનો? તો એ ભગવાન એ ફાયદાનું, એ મનુષ્ય જીવનનું જે લક્ષ્ય છે, એ ભગવાન આપણે જાણવાથી શું થાય છે? ભગવાન કહે છે પોતે 9મા શ્લોકમાં, મારા સનાતન ધામને પામે છે. હરે કૃષ્ણ. એક મિનિટ.
ઇતિહાસમાં કોઈ પણ કૃષ્ણને જાણવામાં સમર્થ છે કૃષ્ણ. આસક્તિ ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્ય ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા જ મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. અને કેવી રીતના? આસક્તિ ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને ટ્રસ્ટ, વેરી ઇમ્પોર્ટન્ટ, વિશ્વાસ, શ્રદ્ધા હોવો જોઈએ. આપણને ખબર છે કે આપણા જીવનમાં એવી પરિસ્થિતિ શા માટે ઉદ્ભવી છે, પણ ત્યારે આપણે ડગમગ આવી જઈએ. આપણે વિચારે કોઈ દુઃખ પણ આવી પડે તો મારા સાથે જ કેમ એવું થયું, આવું વિચારે તો એ ડગમગાઈ જાય. કેમ ડગમગાઈ જાય? કે પૂર્ણપણે ભગવાનમાં શ્રદ્ધા નથી, કૃષ્ણ પર શ્રદ્ધા નથી. જે થઈ રહ્યું છે, જે થવાનું છે એને અને નથી થયું એના વિચારો જ આપણને શું કરે છે? બંધનમાં બાંધે છે. ભગવાન કહે છે કે જે આસક્તિ ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને મારું શરણ લઈને અનેક મનુષ્ય ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થાય છે. ભગવાન કહે છે આ જ્ઞાન પ્રાપ્ત કરીને શું થયા છે? પવિત્ર. અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. તો અહીંયા ભગવાનની બધી જ લીલાઓનું આપણે જોઈ શકીએ છીએ. એ જ્ઞાન પ્રાપ્ત કરવાથી એમને શું લાભ થયો? તો એ ભગવાનના દિવ્ય પ્રેમને પામ્યા છે. ગુણાતીત જ્ઞાનનો ઉપયોગ આપણે કેવી રીતના કરવો જોઈએ? શ્રી કૃષ્ણ ભગવાનનું સ્મરણ ચિંતન કરીને ભૂતકાળમાં અનેક વ્યક્તિઓ શુદ્ધ થઈ ગયા છે અને શ્રી કૃષ્ણ ભગવાનનું પ્રેમ પ્રાપ્ત કર્યું, કારણ કે આ તેમની ઈચ્છા હતી. શ્રી કૃષ્ણ ભગવાનને તે પરિપૂર્ણ કર્યું. જો કોઈ શ્રી કૃષ્ણ ભગવાનનું શરણ આશ્રય ગુણાતીત પ્રેમ પામવાની ઈચ્છા સિવાયના ઉદ્દેશી લે તો શું થાય? આગળ આપણે જોશું. જો વિચાર કરો કે શ્રદ્ધા ભાવ વગર અને ખાલી ફક્ત પોતાની ભૌતિક ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે આપણે અગર શરણ લઈએ તો પણ પૂરી તો થાય, પણ દેટ મેઇન જે એસેન્સ છે આ જ્ઞાનની, એ આપણે લક્ષ્ય પૂરું પાર કરી શકતા નથી. એ માત્ર ને માત્ર ભૌતિક પ્લેટફોર્મ પર આપણને ઉન્નતિ કરી શકે, પણ આધ્યાત્મિક પ્લેટફોર્મમાં આપણે હજી પણ બદ્ધ જીવ થઈ શકે. પણ જ્યારે આપણે પૂર્ણ રીતે ભગવાનને સમર્પણ થઈએ, અહેતુકી સેવામાં ભગવાનને લાગીએ, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ડિવોશનલ સર્વિસ. તો ભગવાન કહે છે કે ભગવાનનું સ્મરણ ચિંતન કરીને ભૂતકાળમાં અનેક વ્યક્તિઓ શુદ્ધ થઈ ગયા છે. અહીંયા આપણે કેવી રીતના, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા દાખલાઓ પણ આપ્યા છે. અહીંયા સંપૂર્ણ રીતે ભગવાનની સેવામાં લાગે, અહેતુકી સેવા. ભગવાન કહે છે કે એ પ્રેમ પામવાની ઈચ્છા સિવાયનો ઉદ્દેશ લે તો શું થાય? એ આગળ આપણે સમજીશું. તો આ તેમની ઈચ્છા હતી. કોની ઈચ્છા? ભક્તિની. અને શ્રી કૃષ્ણ ભગવાને તે પરિપૂર્ણ કરી. ભગવાનનો જન્મ જ્યારે જુઓ, દેવકી માતાજી પણ શું હતું? દેવકી માતાજી ભગવાને એમને ચતુર્ભુજે પ્રગટ તો થયા, પછી દેવકી માતાજીએ શું કીધું? મને તમારું શું બાળ સ્વરૂપની સેવા કરી છે. તો ભગવાન બાળ સ્વરૂપ લઈને ભગવાન હંમેશા પોતાના ભક્તો માટે જ અહીંયા પ્રગટ થાય છે. ભગવાનની આ લીલાઓ છે. ભગવાનને પોતાના ભક્તો પર એટલો પ્રેમ છે, જે એ પ્રેમ દર્શાવવા ભગવાન અહીં પ્રગટ થાય છે. તો કૃષ્ણનો સંપર્ક કેવી રીતના કરવો? જેવો જેવી રીતે મારો આશ્રય લે છે તેમને તે જ રીતે હું ફળ આપું છું. હે પાર્થ, બધા જ મનુષ્ય સર્વ પ્રકારે મારા માર્ગને અનુસરે છે, જેવી રીતે મારો આશ્રય લે છે. હવે આપણે જોઈએ બે રીતે, બરાબર છે? કંસ અને ગોપીઓ જયારે ભગવાનને સ્મરણ કરતી, ભગવાનને યાદ કરતી, તો કોનો ઉદ્ધાર થયો? કંસ કેવી રીતના નેગેટિવલી સતત ભગવાનના મનન ચિંતનમાં એને શું કર્યું? ભગવાનને કેવી રીતના નેગેટિવલી યાદ કરે. તો ભગવાન કહે છે જેવો જેવી રીતે મારો આશ્રય લે છે તેમને તેવી જ રીતે હું ફળ આપું છું. કે પાર્થ, બધા જ મનુષ્ય સર્વ પ્રકારે મારા માર્ગને અનુસરે છે. તો આપણે ભગવાનનો સંપર્ક કેવી રીતના કરવો? તો આશરો કેવી રીતના લેવો ખૂબ જરૂરી છે. તર્ક વિતર્ક દ્વારા ક્યારે પણ આપણે ભગવાનનો આશરો લઈ શકવાના નથી. ઇફ બટ્સ આવી જાય ને, પરંતુ કિંતુ આવી જાય ને, એટલે પછી ત્યાં આપણી શ્રદ્ધા છે ને ડગમગાઈ રહી છે. When we want to see where I am standing, where my level of understanding is there,
સ્ટીલ ઇફ સમ કિંતુ આવી જાય કે આ તો સમજાયું, પણ આવું તો આ સમજાયો અને આવું કેમના પ્રશ્નો જ્યારે અર્જુન વતી આપણે સમજવાની કોશિશ કરીએ, એના જ પ્રશ્નોમાં આપણા પણ પ્રશ્નો છે અને એના જ જવાબોમાં જે કૃષ્ણ ભગવાન આપણને જવાબ આપી રહ્યા છે એવામાં જ આપણા જવાબો પણ છે. એને તો વેરી ઇમ્પોર્ટન્ટ ભગવાન એને શું કહે છે કે બધા જ મનુષ્ય સર્વ પ્રકારે મારા માર્ગને અનુસરે છે. તો અહીંયા જે ભગવાનની લીલાઓ છે, જે અહીંયા તમે જોઈ શકો છો, જેને જે ભગવાનની જયારે ભગવાન અહીંયા પ્રગટ થયા દ્વાપર યુગમાં, ત્યારે જેને જે રીતે ભગવાનની સેવા કરવાનો મોકો મળ્યો એ રીતે ભગવાનની સેવામાં આવે છે. જેને પશુ પંખી જે રીતે ભગવાનની સેવા કરવા માટે એમના મિત્રો તરીકે, જેને જે રીતે ભગવાનની સેવા કરવાનો લાભ મળ્યો એ રીતે ભગવાનની સેવામાં ભગવાન એના માટે જ ભગવાનની લીલાઓમાં જે છે એ પોતાના ભક્તોને આનંદ, ભગવાનના ભક્તોને આનંદ આપવામાં એ ભગવાનને શું થાય, he is very happy. If we are happy, he is happy. તો આ જગતમાં મનુષ્ય સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે અને તેથી તેઓ દેવોને પૂજે છે. નિસંદેહ આ જગતમાં મનુષ્યને સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. અને આપણે સ્ટાર્ટિંગમાં શ્રેય અને પ્રિય અર્જુન કહે છે ને કે પરમનન્ટ સોલ્યુશન મને જોઈએ છે. પરમનન્ટ સોલ્યુશન શું છે? આપણે ભગવાન સાથે જોડાવું, આપણા જીવનનું લક્ષ્યને આત્મસાત કરવું. પણ લોકોને પરમનન્ટ સોલ્યુશન નહીં છે, શોર્ટ ટર્મ સોલ્યુશન. વોટ ઇઝ that desire should be fulfilled instantly. અને ભગવાન અહીંયા કહે છે કે આ સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. ડિપાર્ટમેન્ટ, હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ઇઝ કૃષ્ણ, એ ત્યાંથી જ આવ્યું છે. પણ વી આર જસ્ટ વોટ વી ડુ, હેડ ઓફ ડિપાર્ટમેન્ટ જે છે જેને બુદ્ધિ, જેને કોઈ સારા કામ માટે બધાને અલગ અલગ ડિપાર્ટમેન્ટ આપેલા છે, એ પ્રમાણે એ પોતાની શ્રદ્ધા ભાવ રાખે છે. તો ભગવાન કહે છે નો ડાઉટ એ લોકો સકામ કર્મમાં સિદ્ધિ ઈચ્છે છે અને તેથી તેઓ દેવોને પૂજે છે શોર્ટ ટર્મ બેઝિસમાં. નિસંદેહ આ જગતમાં મનુષ્યને સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે, ઇન્સ્ટન્ટલી થઈ જાય છે અને ઇઝ હેપી વિથ ધેટ. બટ એ સકામ અને ભગવાન પણ શ્રેય પ્રિય આપી પણ દે, કારણ એ પામવા સક્ષમ પણ એની કૃપા, ભગવાનની કૃપા પણ આપણા જેવા બદ્ધ જીવોમાં પણ આપણે એવા કર્મો કર્યા છે એટલે જ આપણે અહીંયા આ જ્ઞાનને આત્મસાત કરી રહ્યા છે. તો ભગવાન એ જ રીતે રેસિપ્રોકેટ કરે. તો દેવતા તફાવત અને ભગવાન કૃષ્ણ વચ્ચે શું તફાવત છે? દેવતા હંમેશા આજ્ઞાકારી સેવકો તરીકે પુરુષોત્તમની પૂજા કરે છે. ભગવાન શું છે? એક, સર્વોચ્ચ, સમગ્ર. પુરુષોત્તમ દ્વારા બનાવવામાં આવે છે. ભગવાન દ્વારા જ દેવોની પણ શું કહેવાય, દેવો પણ બ્રહ્માજી કોના દ્વારા પ્રગટ થયા છે? તો કૃષ્ણ. સો વોટ વિથ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણને આ જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે. અત્યંત પૂજનીય બ્રહ્માંડની બાબતોનું સંચાલ કરવા માટે શક્તિના દરજ્જા આપવામાં આવે છે, ડિપાર્ટમેન્ટ્સ. તો એ ડિપાર્ટમેન્ટ્સ કોના દ્વારા આપવામાં આવે છે? તો ભગવાન દ્વારા, ભૌતિક સર્જનથી આગળ. તો પુરુષોત્તમની ઈચ્છાને આધીન છે. સર્વોચ્ચ નિયંત્રક છે ભગવાન. તેમની પાસે પણ ભૌતિક શરીર છે. જુઓ, આપણે જે આ બ્રહ્માજીનું જે જોયું જીવનકાળ જોયું, મનુ જોયું, વિશ્વાકુનું જોયું, ધીસ ઇઝ વોટ વી હેવ સીન. દે ઓલ્સો હેવ ધી અમુક સમય માટે દે કેન બી હેવ ધેટ પોઝિશન, પછી તરત બદલાય છે. ઇટ્સ નોટ કે બ્રહ્મા એક છે, આવું જ છે. એક દેવોનું પણ એક ડિપાર્ટમેન્ટ છે, એમના પણ શરીર શું છે? તેમની પાસે ભૌતિક શરીર છે, તેથી જન્મ, વૃદ્ધાવસ્થા, રોગ અને મૃત્યુની આધીન છે. સર્વ સ્વતંત્ર એમનું દિવ્ય ધ્યેય છે. સંપૂર્ણપણે આધ્યાત્મિક શરીર, જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા અને રોગ નથી. જુદા જુદા વિસ્તાર માટે ત્રણેય ભૌતિક ગુણોના પ્રભાવ હેઠળ આવે છે. યસ, ત્રણ ભૌતિક ગુણોના પ્રભાવથી સંપૂર્ણપણે બહાર, શાશ્વતપણે સર્વોચ્ચ સ્વામી છે. એટલે આ દેવતા અને ભગવાન કૃષ્ણ ઉપર નો વચ્ચેનો તફાવત છે. But they also have some limitation. એના વધુ એ લોકો કશું કરી શકતા નથી. આપણે ભસ્માસુરનો એક્ઝામ્પલ જોયો તો, રાઈટ? શિવજી કોની પાસે જાય છે? Right? They also have their limitations. But when અને જ્યારે પછી આપણે નો ડાઉટ ઇટ્સ નોટ પર્સનલી, બધા પોતપોતાની આસ્થા પ્રમાણે ભગવાનનું
સ્મરણ અને એને યાદ કરતા હોય છે, પણ આપણે શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ સોલ્યુશન માટે છે, જે જીવનનું લક્ષ્ય છે આપણા જીવનનું, એ પરમનન્ટ સોલ્યુશન છે. શોર્ટ ટર્મ તો બધી રીતે આપણે સક્ષમ છીએ જ, રાઈટ? there is a difference. તો ભગવાનના કર્મ કેવા? આપણે જો અહીંયા 4 વ્યવસ્થાઓ છે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્મ અનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે. જો કે હું આ વ્યવસ્થાનો સ્પષ્ટા છું, તેમ છતાં અવિકારી હોવાથી હું અકર્તા છું તેમ જાણું. જુઓ, બધાની ભગવાનની સિસ્ટમ ચાલી રહી છે, બધાના ગુણો સ્વભાવ પ્રમાણે એમને પોઝિશન્સ પણ આપવા છે. હવે આપણને એમ થાય કે લેવલ 1 માં પણ આપણે જોયું, રાઈટ, કે આપણે ભગવાને ભગવદ ગીતામાં જ્ઞાન આપ્યું છે. આપણામાંથી ઘણા બધાને એવું લાગે કે કાસ્ટ સિસ્ટમ કેવું છે આપણામાં, રાઈટ? વાય? બટ ભગવાને પોતે જ કીધું, અહીંયા શું કીધું છે કે આ વર્ણોની રચના મેં કરી છે, પણ આપણે એને કેવી રીતના નેગેટિવલી વર્ણની રચના કેવી રીતના, એટલે કે ઇટ્સ હ્યુમન નેચર એન્ડ ઇટ્સ કેપેસિટી ટુ અન્ડરસ્ટેન્ડ. જે જ્ઞાની હોય એને કયા સ્તરમાં રાખવામાં આવે છે, હે ને? ક્ષત્રિયની ક્ષત્રિયનું કર્મ શું છે, રાઈટ? એ વૈશ્ય, શુદ્ર. So this is how it works. તો ભગવાન કે છે સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે, જો કે હું આ વ્યવસ્થાનો દ્રષ્ટા છું, તેમ છતાં અવિકારી હોવાથી હું અકર્તા છું. એટલે આ વ્યવસ્થા ચાલી રહી છે, not affected. This is how it works. So न मां कर्माणि लिप्यन्ते न मे कर्मफले स्पृहा इति मायो बीजानान्ति कर्मभिः स बध्यते. મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે તે પણ કર્મના ફળ દ્વારા બદ્ધ થતું નથી. જેવી રીતના આપણે ન્યાયાધીશ લઈએ એક્ઝામ્પલ ન્યાયાધીશનું, કે એના રોજના એના પાસે કેસીસ આવતા હોય, તો he don't have that soft current કે આનું છે ને આવું છે. ના, વર્ડિક્ટ એક જ આપવાનો હોય છે, હા યા ના, કે એને સજા મળવાની છે કે નથી મળવાની. પણ એનાથી એ અફેક્ટ નથી થતા. એમને જે વર્ડિક્ટ આપ્યું એમાં he is not going to affect directly, right? એ ખોટું છે, સાચું છે, એ રીતના ભગવાન કહે છે કે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. જે પણ થાય એમાં હી ઇઝ નોટ અટેચ. જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે તે પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. એટલે એ સર્વ કર્મ કોને શું કરે છે? સમર્પિત કરે છે. તો એ શું થાય છે? ભગવાનને સમર્પિત કરે છે, તો એ ક્યારે પણ બદ્ધ થતો નથી. એ જોઈ શકીએ છીએ આપણે એક્ઝામ્પલ્સ. આગળ વધીએ. તો આમ જાણીને પૂર્વના મુમુક્ષુઓ એ કર્મ કર્યા હતા અને તેથી તે મોક્ષ પામના હતા. માટે પ્રાચીન કાળના પૂર્વજોની જેમ તું પણ દિવ્ય ભાવનામાં રહી તારો સ્વધર્મ બજાવ. ગુરુ પરંપરા દ્વારા આવેલું આ જ્ઞાનને આત્મસાત કરી પૂર્ણતા પૂર્વના મુમુક્ષુઓ એ કર્મ કર્યા હતા. રાજસીઓ જે પોતાના પ્રજાજનોને પણ આ જ જીવનનો કેવી રીતના આત્મસાત થયો એનું જ્ઞાન હતું, તો એને શું થયું? તેથી તે મોક્ષ પામ્યા હતા. માટે પ્રાચીન કાળના પૂર્વજોની જેમ તું પણ દિવ્ય ભાવના રહી તારો સ્વધર્મ બજાવ. પ્રાચીન કાળ જેવી રીતના સૂર્યદેવી વસવાને કેવી રીતના પરંપરાઓ જાળવી રાખી, કેવી રીતના જ્ઞાનને ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત કર્યું અને એને જાળવીને એ પાસો ઓન કર્યું. તો ભગવાન કહે છે કે સ્વધર્મ બજાવ. તારો સ્વધર્મ શું છે? ક્ષત્રિય તરીકે. સો વેરી ઇમ્પોર્ટન્ટ. જ્ઞાનના સ્તર પર કર્મને જ સમજવું. જ્ઞાન યોગ, આ અધ્યાયનું નામ પણ જ્ઞાન યોગ છે, રાઈટ? સો વેરી ઇમ્પોર્ટન્ટ. ગુણાતીત જ્ઞાન વ્યક્તિને દાર્શનિક શંકાઓને દૂર કરવામાં મદદ કરે છે. આ જ્ઞાન જો પ્રાપ્ત કરે તો દાર્શનિક શંકાઓ, જો આપણા મનમાં આવતી શંકાઓને દૂર કરવામાં આપણને મદદ કરે છે. કાર્મિક ખાતાની બચતનું નિવારણમાં મદદ, કર્મ નિવારણ.
એટલે અહીંયા આપણે જોયું કે દેવોને પૂજવાથી અને ભગવાનને ડિરેક્ટલી શું ડિપાર્ટમેન્ટ અગર જો મારું કામ ડાયરેક્ટ હેડ સાથે જ થઈ જતું હોય તો વાય શુડ આઈ ગો ફોર ડિપાર્ટમેન્ટ અહીંયાથી આડું અવડું જવું આમ તેમ જવું એના કરતા ડિરેક્ટલી ગો ટુ દેટ પર્સન અને ભગવાન કહે છે આસક્તિ વગર ભય વગર મારા પર નિસંદેહ શ્રદ્ધા રાખીને જ્યારે કર્મ કરે અને મને સમર્પણ થાય તો ભગવાન બધું જ કે ભગવાન શું કરે ભગવાનને આગળ પણ જોશે કે મારી ભક્તોની જરૂરિયાતોનું ધ્યાન હું રાખું છું આગળ આપણે આવશે અધ્યાયોમાં તો there is no need of that અને જરૂરિયાતો એટલે શું બેઝિક નીડ્સ શું છે આપણી રોટી કપડા મકાન જે ભગવાન કહે છે કે એ સમભાવ છે એવા ભાવ સાથે ભગવાનની સંબંધ કરે આપણા જે ડિઝાયર્સ જે ઈચ્છાઓ છે એ આપણને શું કરે છે કર્મબંધનમાં અને કર્મબંધનમાં બાંધીને પણ આ ડિઝાયર પૂરી નથી થતી તો આપણે શું અનુભવ કરીએ છીએ આપણે ફ્રસ્ટ્રેશન અનુભવ કરીએ છીએ ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ તો લખે છે કર્મ ખાતાની બચતનું નિવારણમાં મદદ કર્મ નિવારણ કર્મ એ કુદરતનો સાર્વત્રિક નિયમ છે દરેક ક્રિયા માટે પ્રતિક્રિયા હોય છે એવરી એક્શન એઝ અ રિએક્શન એવરી એક્શન વી ઓલ નો કે હું જે વિચારું છું એનું પણ શું છે રિએક્શન છે તો દરેક ક્રિયા માટે પ્રતિક્રિયા હોય છે ખરાબ કર્મ દેખી રીતે અનિચ્ય છે અને કૃષ્ણ સમજાવે છે સારા કર્મ પણ ટાળવા જોઈએ સારા કર્મ એટલે કે સકામ કર્મ જે કોઈ વસ્તુ હેતુથી આપણે કરીએ છીએ જ્યારે આપણે એમ વિચારે કે હું આવું કરું તો મને આ ફળ મળશે તો એ પણ આપણે સારા કર્મ પણ કરીએ તો એ પણ ફળની ઈચ્છાથી કરીએ છીએ સારા અને ખરાબથી આગળ આધ્યાત્મિક સ્તર કોઈ ક્રિયા અને પ્રતિક્રિયા નથી એ અકર્મ છે ભગવાન અહીંયા કહે છે અકર્મ શું છે જે સારા અને ખરાબથી ભગવાને કીધું કોઈ ફળની ઈચ્છા રાખ્યા વગર તું તારું કર્તવ્ય કર્મ કર તે કર્તવ્ય કર્મ શું થઈ જાય આધ્યાત્મિક સ્તરે શું થઈ જાય એની કોઈ પ્રતિક્રિયા નથી હોતી તો એક અકર્મ થઈ જાય ભગવાન એક જ્ઞાનને આપે છે અને કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી મનુષ્યની મતિ પણ મૂંઝાઈ જાય છે ભગવાન અહીંયા આપણને પણ શું કહે છે કે શું કરવું ભગવાન આગળ ક્વેશ્ચન પૂછે છે ક્યારે કાલે અર્જુને શું કહ્યું ત્યાગ કરું શું કરું તો અહીંયા ભગવાન અહીંયા એ પણ શું કહે છે અહીંયા પણ સમજાવી રહ્યા છે હવે કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં પણ બુદ્ધિશાળી મનુષ્યની મતિ પણ મૂંઝાઈ જાય છે માટે હું તને કર્મ શું છે તે વિશે સમજૂતી આપીશ કે જાણીને તું સર્વ અશુભોમાંથી મુક્ત થઈ જઈશ હવે આપણે પણ અર્જુન થકી એ જ્ઞાનને પ્રાપ્ત કરશું ભગવાન કહે છે કે બુદ્ધિશાળી મનુષ્યને પણ મતિ મૂંઝાઈ જાય છે તો ભગવાન એના વિશે આપણને અહીંયા જ્ઞાન આપી રહ્યા છે કે હું તને કર્મ શું છે તે વિશે સમજૂતી આપીશ કર્મની આંટીઘૂંટીને સમજવી ઘણી મુશ્કેલ છે જ્ઞાનના મંચ પર કર્મને સમજવું બહુ જ ડિફિકલ્ટ છે કર્મણો હપી બોધ્યમ ચ વિકર્મણ અકર્મણશ્ચ બોધવશ ગહના કર્મનો ગતિ કર્મની આંટીઘૂંટીને સમજવી ઘણી મુશ્કેલ છે એમાં મને આ રાજાનું નામ નથી યાદ રહ્યું પણ એ એટલા નિષ્કામ એટલા દયાળુ કે એ એવું જોતા કે બધા મનુષ્યને હું તૃપ્ત કરીને જ પછી હું ગ્રહણ કરું એમાં જ એ બધું જ પોતાનો રાજપાટ ને બધું જ ખોઈ બેસે છે કારણ કે એને બસ ધર્મ ભગવાનની માટેનું જ કર્મ કરવું બસ એમાં કોઈ એવી આકાંક્ષા ને ઈચ્છા નહીં કે હું જે કર્મ કરી રહ્યો છું એનું મને ફળ મળે ના એવો સમય આવે છે કે એમના માટે ખાવાનું પણ નથી હોતું ને કોઈ એક દિવસ એવી રીતના ખાવાનું મળી પણ જાય છે એમને તો એક બ્રાહ્મણ આવે છે પછી એક ઘટના છે જે પછી છેલ્લે એમની પાસે પાણીનો એક ઘૂંટો બચે છે ને એ પણ કોઈ આવે છે કે હું બહુ તરસું છું મને આપી દે અને દેટ ઇઝ વોટ ભગવાનના કામ માટે જો એ સમજે કે કર્મ શું છે અને વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું છે આ ઘણી બહુ કર્મનું આ જે ઘટમાળ છે ને આપણને સમજવું જરૂરી છે અને એ શાના માટે કરવું અને કોના માટે કરવું એ પણ સમજવું ખૂબ જરૂરી છે હે ને એટલે અહીંયા જ્ઞાનના મંચ પર કર્મને સમજવું શું છે
અહીંયા ભગવાન છે કે આટી ગુટીને સમજવી ઘણી મુશ્કેલ આવે. આપણને એમ થાય છે કે હું કયા પ્રકારનું કર્મ કરું છું. વિકર્મ એટલે શું, અકર્મ એટલે શું, એ આપણને જાણવું જોઈએ. જે ધર્મ વિરુદ્ધ એ, અને અકર્મ એટલે જે અહેતુકી સેવા, જો કોઈ પણ ફળની ઈચ્છા વગરનું કર્મ કરે એ અકર્મ છે. તો જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે તે સર્વ મનુષ્યમાં બુદ્ધિમાન છે. ભગવાન બુદ્ધિમાન, ઇન્ટેલિજન્સ કોને કહે છે? કે જે શાસ્ત્રોનું ગહન અધ્યયન કર્યું છે, કે જે ભગવાનના આ રહસ્યને જાણે છે એનું, અને સમર્પણ ભાવે ભગવાનની સેવા કરે છે. ભગવાન કહે છે જે સમર્પણ ભાવે ભગવાનની આ જ્ઞાનને જાણે છે એ શું છે? બુદ્ધિમાન છે. જે કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે. સર્વ પ્રકારના કર્મોમાં પરોવાયેલો હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલો છે. એ જે પણ કર્મ કરે છે એની અવસ્થા કઈ છે? દિવ્ય. જે મનુષ્યનો પ્રત્યેક પ્રયાસ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય છે તે પૂર્ણ જ્ઞાની છે. એમ સમજાય છે કે તેને જ સંતજનો એવા કરતા કહે છે જેણે પૂર્ણ જ્ઞાન રૂપી અગ્નિથી કર્મફળ બાળીને ભસ્મ કર્યા છે. ફક્ત સંપૂર્ણ રીતે ફક્ત ને ભક્ત ભગવાનને સમર્પણ. એના કર્મ, એના વિચારો ફક્ત ભગવાનને આધીન. એ જે પણ કર્મ કરે છે એમાં ભગવાનની ઈચ્છા સમજે છે. જે પણ એની સાથે થાય છે એમાં પણ એ ભગવાનની, કહેવાય ને કે પ્રહલાદ મહારાજ પણ કેવી રીતના ભગવાનને એકદમ પૂર્ણ રીતે, સંપૂર્ણ રીતે સમર્પિત હતા. He never thought કે હું આવું કરીશ, કે હું આ મારી પરીક્ષા થઈ રહી છે તો ભગવાન મને બચાવવા આવશે. He never ever એ વિચલિત પણ નતા થતા. So that we can take in that example. So કર્મના ફળની આસક્તિ છોડને જે સદાય સંતુષ્ટ અને સ્વાવલંબી રહે છે તે બધા પ્રકારના કર્મોમાં પ્રવૃત્ત રહ્યો તો હોવા છતાં કઈ જ કરતો નથી, કારણ કે એને બંધન કરતા છે જ નથી. એ કોઈ ફળની ઈચ્છા વગર જયારે અહેતુકી સેવા કરીએ ત્યારે તમે જોઈ શકો છો અહીંયા કે ભગવાન માટેનું કરેલું કઈ પણ કર્મ એને શું કહે છે? કર્મમાં બાંધતું નથી, કર્મ બંધનમાં પણ બાંધતું નથી. તો આવો જ્ઞાની મનુષ્ય મન તથા બુદ્ધિને સંપૂર્ણપણે સંયમિત કરીને કાર્ય કરે છે. સંપૂર્ણપણે મનુષ્ય શું છે? મન તથા બુદ્ધિને સંપૂર્ણપણે સંયમિત કરીને કાર્ય કરે છે. જ્યારે આપણે મનને છોડી દઈએ, બુદ્ધિને એના રીતે વર્તવા દઈએ તો ક્યારેય પણ સંયમતા આપણા જીવનમાં આવતી નથી. તો અહીંયા ભગવાન કહે છે કે આવો જ્ઞાની મનુષ્ય મન તથા બુદ્ધિને સંપૂર્ણપણે સંયમિત કરીને કાર્ય કરે છે. પોતાની સંપત્તિના સ્વામિત્વનો સર્વથા ત્યાગ કરે છે અને જીવન નિર્વાહે ખપ પૂરતું જ કાર્ય કરે છે. આ પ્રમાણે કર્મ કરતો તે પાપ પૂર્ણ કર્મફળોથી પ્રભાવિત થતો નથી. જીવન નિર્વાહ તે ખપ પૂરતું જ કાર્ય કરે છે. જયારે આપણે જોઈએ છીએ કે આપણે 24 કલાક નિરંતર ફક્ત જો આપણે જે ઊંઘ પૂરતી લેવા પૂરતા અને પછી સવારથી લઈને સાંજ સુધીનું જો આપણે સ્કેડ્યુલ જોઈએ તો આપણે શું કરતા હોઈએ છીએ? ધીસ ઇઝ વોટ. પણ આપણે એનાથી વધુ મેળવવાના આ લોભમાં આપણે શું કરી રહ્યા છીએ કે આપણા પોતાના જે જીવનની જે ઉદ્દેશ છે એને આપણે શું કરીએ છીએ? આત્મસાત નથી કરી શકતા. તો જે મનુષ્ય અનાશય થતા લાભથી સંતુષ્ટ રહે છે, જે દ્વૈત ભાવથી રહી છે તથા ઈર્ષા કરતો નથી, સફળતા તેની નિષ્ફળતા બંનેમાં સ્થિર રહે છે, તે કર્મ કરતો હોવા છતાં પણ કદાપી બદ્ધ થતો નથી. આ જ્ઞાન યોગની જે આપણે ચોથા અધ્યાયમાં જે જ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવેલું આ જ્ઞાનને આત્મસાત કરી રહ્યા છે. અને આ જ્ઞાનમાં ભગવાન, આ જ્ઞાન દ્વારા આપણને ભગવાન શું કહે છે કે અનાયાસ થતા લાભથી સંતુષ્ટ રહે છે. આપણે ક્યારેક ક્યારેક છે ને ખુશી આવે તો ખૂબ ખુશ થઈ જાય, ફૂલાઈ જઈએ, હે ને, અને પછી એ સમયે આપણે ભગવાનને યાદ નથી કરતા. અત્યારે આપણે પોતાને કરતા માનીએ છીએ કે મેં આ કર્યું ને એના લીધે જ હું આ પામી શક્યો, કે આ મને હું મેળવી શક્યો. તો અહીંયા ભગવાન કહે છે કે આવા જે કોણ મનુષ્ય જે છે, જે આ અનાયાસ થતા લાભથી સંતુષ્ટ રહે છે, એ શું થતું નથી? બદ્ધ થતું નથી. આપણે તરત જ બદ્ધ થઈ જોઈએ. એક્શન રિએક્શન, રાઈટ? આપણે જોયું એવરી એક્શન, પ્રતિક્રિયા ભગવાને કીધું. તો જે મનુષ્ય અનાયાસ થતા લાભથી સંતુષ્ટ રહે છે, જે દ્વૈત ભાવથી રહી છે તથા ઈર્ષા કરતો નથી. ઈર્ષા કાલે પણ આપણે જોયું ને કે ડિઝાયર્સ, એ ડિઝાયર્સ જે આપણી પાસે છે એમાં સંતુષ્ટ ન રહેવાથી આપણે બીજાની પાસે શું છે એની ઈર્ષાથી આપણે દુઃખી થતા હોય છે. સફળતા તેમજ નિષ્ફળતા બંનેમાં સ્થિર રહે છે. જે પણ મળ્યું આઈ એમ હેપી, એ કલ્ટિવેટ કરવું જ એક જ્ઞાન છે.
તે કર્મ કરતા હોવા છતાં પણ કદાપી બદ્ધ થતું નથી. જ્યારે એ એવું વિચારે છે ત્યારે ક્યારેય પણ બદ્ધ થતું નથી. તો ખૂબ સરસ એવા શ્લોકમાં ભગવાન આપણને ધ્યાન આપેલા છે. એને આપણે આત્મસાત કરવું જોઈએ. જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે અને જે દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિત થયેલો છે તે સંપૂર્ણપણે દિવ્યતામાં લીન છે. એવા જ મનુષ્ય ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પોતાના આચરણ દ્વારા આચાર્યો આપણને આ જ્ઞાન દ્વારા આત્મસાત કરાવે છે. આત્મ સાક્ષાત્કારનું જ્ઞાન આપે છે. આ આચાર્ય ગુરુ શિષ્ય પરંપરા આવેલું અજ્ઞાનને એમણે આત્મસાત કર્યું. તેથી થઈને આપણે પણ આ જ્ઞાનને આત્મસાત કરવાનો પ્રયત્ન કરી શકીએ છીએ. તો મને એમ કહે છે કે કોણ એવું હોય છે, અહીંયા જોવે છે આપણને. તો જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે અને જે દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિત થયેલો છે તે સંપૂર્ણ દિવ્યતામાં લીન છે. એમના કર્મો પણ દિવ્ય હોય છે. એમનું ફક્ત ને ફક્ત જીવનનું લક્ષ્ય ભગવાનના નામનો પ્રચાર, ભગવાનના નામના પ્રચાર સાથે સાથે બધા જીવનનો ઉદ્ધાર. મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં પૂરેપૂરો તલ્લીન રહે છે. તેની પોતાના આધ્યાત્મિક યોગદાનને કારણે અવશ્ય ભગવાનની પ્રાપ્તિ થાય છે, કારણ કે તેમાં હવન પણ બ્રહ્મ છે અને અર્પિત આહુતિ પણ બ્રહ્મ રૂપે જ હોય છે. એમનું કર્મ પણ શું હોય છે? બ્રહ્મ. એ વિચારો પણ ફક્ત ભગવાન નામનું નામ જપ અને સમર્પણ ભાવ અને સાથે સાથે પોતે કરેલા જ્ઞાનને આત્મસાત કરવાનો પ્રચાર. જેથી આપણા જેવા લોકોનું જોયું તમે, આપણે ગુરુ શિષ્ય પરંપરા આ ફળ જે રીતના જ્ઞાન કેવી રીતના આવે, આપણે જોયું કે એ ફળને જો નીચે પડી જાય તો કઈ કામના નથી હોતા, પણ એ ફળ જે એમણે પ્રાપ્ત કર્યું એને એઝ ઇટ ઇઝ આપણે સમક્ષ આપણા ગુરુજનોએ આપણા આચાર્ય આપણને એઝ ઇટ ઇઝ આપ્યું. તો એ શું છે? એમણે કરેલું એ જ્ઞાન પ્રાપ્તિ એ શું છે? કારણ કે તેમાં હવન પણ બ્રહ્મ છે અને અર્પિત આહુતિ પણ બ્રહ્મ રૂપે જ હોય છે. જ્ઞાન એઝ ઇટ ઇઝ એમને આપણને ગુરુ શિષ્ય પરંપરા આપ્યું છે. અને આમ આપણે અહીંયા દ્રષ્ટાંત રૂપે શીલા પ્રભુપાદને જોઈ શકીએ છીએ. એઝ ઇટ ઇઝ કોઈ પણ કઈ પણ વસ્તુનું બેશેદ કર્યા વગર એઝ ઇટ ઇઝ એ આપણા પાસે આવ્યું. અને એમનો ભાવ કેવો હતો? એ ભાવ એ બદ્ધ જીવોનો ઉદ્ધાર થાય, આપણા જેવા પતિત જીવોનો ઉદ્ધાર થાય. તો અહીંયા આપણો અધ્યાય પાર્ટ 1 પૂરો થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. જય ભગવદ ગીતા જી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ સર, અને ખૂબ ખૂબ આભાર જોડાવા માટે. અને